નમસ્તે, કેમ આપનું હાર્દિક સ્વાગત છે ગુજ્જુ ફાર્મસીમાં। તમારી આસપાસ રહેલી વિવિધ કુદરતી વનસ્પતિઓનો ઔષધીય ઉપયોગ શું હોઈ શકે છે અને એ ઉપયોગ કેવી રીતે કરી શકો છો એની વિવિધ માહિતી મેળવવા માટે અમારી YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલ બેલ આઇકોન પ્રેસ કરી દો કે જેથી નવો વિડીયો અપલોડ થતાં જ સૌથી પહેલા નોટિફિકેશન તમને મળી જાય। ચોમાસાની સિઝન ચાલુ છે તો ચોમાસામાં જો સૌથી વધુ કંઈ ખાવાનું મન થતું હોય તો એ ભજીયા છે। અને ભજીયા પછી આવે છે મકાઈ। તો તમે જાણી જ ગયા હશો કે આજની ઔષધિ છે મકાઈ। મહાયવનાલ મકાઈ અથવા તો ત્રિફૂટ જેને સંસ્કૃતમાં કહેવાય છે, હિન્દીમાં કહેવાય છે ભૂટ્ટે મકઈ અથવા તો મક્કા, ગુજરાતીમાં આપણે ડોડા કહીએ છીએ, ઇંગ્લિશમાં એનું નામ છે કોર્ન મેઇઝ, જ્યારે લેટિનમાં એને કહેવાય છે ઝોઆ મેઇઝ કે જેની ફેમિલી છે પોએસીએ। મકાઈ એ ખૂબ જ વિસ્તૃત રીતે ઉપયોગમાં લેવાતું ધાન્ય છે। મકાઈ સાધારણ રીતે ડુંગરાળ પ્રદેશોમાં વધુ થાય છે। મકાઈનો ઉપયોગ સૌથી વધારે રોટલા બનાવવામાં થતો હોય છે। બધા ધાન્યોમાં મકાઈનો દાણો સૌથી મોટો હોય છે। આ મકાઈને એટલે કે ડોડાને શેકીને પણ ખાવામાં આવે છે। પ્લસ મકાઈમાંથી અનેક વાનગીઓ બની શકે છે, જેમ કે પૌવા, ઢોકળા, ચેવડો, ભજીયા અને પાક પણ બનાવવામાં આવે છે। પંજાબી લોકો મકાઈના રોટલાની સાથે અડદની દાળ ખાસ ખાતા હોય છે। મકાઈની દાણી અને એના પૌવા એટલે કે કોર્નફ્લેક્સ એ આધુનિક લોકોનો પ્રિય નાસ્તો બની ગયો છે। તો આ તો થયું મકાઈનું જનરલ ઇન્ટ્રોડક્શન। હવે આપણે એ જોવાનું છે કે મકાઈના ઔષધીય ગુણો કયા કયા છે અને તે કેવી રીતે ઉપયોગમાં લઈ શકાય છે। સૌથી પહેલું છે પથરી। પથરીમાં મકાઈ ઉપયોગી છે। શું કરવાનું? ડોડાની ભસ્મ હોય એને જવખાડ સાથે રોજ પાણીમાં લેવી, ત્યારબાદ પેશાબની અટકાયત હોય તો પણ મકાઈ ઉપયોગી છે। મકાઈના ખાલી ડોડા એટલે કે જે દાણા વગરના ખાલી ડોડા હોય એને બાળીને એની ભસ્મને પાણી સાથે લેવાની, અથવા તો મકાઈના જે રેશમી વાળ હોય એને પાણીમાં ઉકાળીને એ પાણી પી જવાનું। ત્યારબાદ વારંવાર ઉલટી થતી હોય તો પણ મકાઈ ઉપયોગી છે। મકાઈના ડોડાની ભસ્મ કરીને અડધો ગ્રામ મધ નાખીને એ ખાવાથી લાભ થાય છે। કિડનીનો સોજો એટલે કે નેફ્રાઇટિસમાં પણ મકાઈ ઉપયોગી છે। મકાઈના ડોડાના જે રેસા હોય એનો ઉકાળો કરવાનો, તેમાં મધ નાખવાનું અને એ પીવાથી કિડનીના સોજા અથવા તો દુખાવામાં રાહત મળે છે। કબજિયાતની સમસ્યા છે તો પણ મકાઈ ઉપયોગી છે। કાચી મકાઈ એટલે કે જે દુધિયા દાણાવાળી કાચી મકાઈ હોય એ મકાઈને શેકીને એની ઉપર તેલ અને નમક ચડાવીને એ ખાવાથી કબજિયાતની તકલીફ દૂર થાય છે। ખાંસીમાં પણ મકાઈ ઉપયોગી છે। મકાઈના ડોડાની ભસ્મમાં મીઠું નાખીને તેને ગરમ પાણી સાથે લેવાથી રાહત મળે છે। દૂધતા હરસમાં પણ મકાઈ ઉપયોગી છે। મકાઈની ભસ્મ નિયમિત રીતે હળવા ગરમ પાણી સાથે લેવાની અને વધુ પડતો ગરમ અને તીખો આહાર બંધ કરી દેવાનો કે જેનાથી દૂધતા હરસમાં લાભ મળશે। મકાઈના ઔષધીય ગુણોના કારણે એ અનેક બીમારીનો ઈલાજ છે, પરંતુ જો મકાઈને બરાબર રીતે ખાવામાં ન આવે તો એ નુકસાનકારક પણ સાબિત થઈ શકે છે। કેવી રીતે? કારણ કે મકાઈ પચવામાં ભારે હોય છે અને આફરો કરનારી હોય છે, એટલા માટે મકાઈને ખૂબ ચાવીને જ ખાવી અને થોડા પ્રમાણમાં લેવી જોઈએ। તો આ હતા પૌષ્ટિક ધાન્ય એવી મકાઈના વિવિધ ઔષધીય ફાયદાઓ। આઈ હોપ તમને આ વિડીયો ગમ્યો હશે તો વિડીયોને લાઈક કરો, તમારા ફ્રેન્ડ્સની સાથે શેર કરો અને વધુને વધુ આવી વિવિધ માહિતીઓ મેળવવા માટે અમારી YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલ બેલ આઇકોન પ્રેસ કરી દો। જો તમને કોઈ પણ પ્રોબ્લેમ હોય અને જો તમારે એનો ઔષધીય ઇલાજ જાણવું હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અમને જણાવી શકો છો। પ્લસ અમારા આજની ઔષધિના વિવિધ વિડીયો જોવા માટે આઈ બટન પર ક્લિક કરીને બીજા વિડીયો જોઈ શકો છો। અમારી આજની ઔષધિના વિડીયો તમને કેવા લાગે છે એના વિશે પણ તમે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો। થેન્ક યુ વેરી મચ।